आई बिलीव दैट इन्वेस्टिगेटिंग इन अ गर्ल चाइल्ड लिफ्ट्स अप द एंटायर फैमिली। हाँ, तमे साचुं ज सांभळ्युं छे, पीएम मोदी नुं इंग्लिश सांभळीने तमे चौंकी जशो। હમણાં હમણાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુએસના પ્રવાસે હતા અને યુએસના સંસદમાં તેમણે આપેલું ઇંગ્લિશનું ભાષણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે। કોંગ્રેસના નેતાઓ તેના પર વિવિધ જાતની ટિપ્પણીઓ કરી રહ્યા છે। તેમની ટિપ્પણીની સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીની તુલના પણ કરી રહ્યા છે। પરંતુ કોઈ પણ પ્રકારનું મનમાં એક વિચાર બાંધતા પહેલા આ વિડીયોને ફરી એકવાર જોઈ લો। આઈ બિલીવ ધેટ Investigating in a girl child lifts up the entire family। હકીકતમાં વાત જાણે એમ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 21 જૂનથી યુએસના પ્રવાસે હતા। આ દરમિયાન તેમણે યુએસના સંસદમાં ભાષણ આપવાનું હતું। આ ભાષણના અંદર તેઓએ ભારતના તમામ મિશન અને વિઝનનો મુદ્દો રજૂ કર્યો, સાથે સાથે મહિલાઓ અને યુવતીઓના જે સશક્તિકરણનો મુદ્દો છે એ પણ તેમણે સંસદમાં મૂક્યો। અને ત્યાર પછી બસ વાત શું હતી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મહિલાઓ પરના સશક્તિકરણ મુદ્દેની આ વાતનો વિડીયો સોશિયલ મીડિયા પર ભારે વાયરલ થઈ ગયો। આઈ બિલીવ ધેટ Investigating in a girl child lifts up the entire family। કોંગ્રેસ અને ટીએમસીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ ઇંગ્લિશ ભાષણનો વિડીયો ટ્વીટ કર્યો છે। ટ્વીટ કરીને ટીએમસીએ લખ્યું છે, ઉપ્સ ડીડ હી જસ્ટ લેટ ઇટ સ્લીપ। પીએમ મોદીનો ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીઓ પ્રત્યેનો પ્રેમ તેમના નિવેદનોમાં છલકાઈ રહ્યો છે। ઇન્વેસ્ટિંગના બદલે તેમણે ઇન્વેસ્ટિગેટિંગ ઇન અ ગર્લ ચાઇલ્ડની વાત કરી નાખી। વાહ મોદીજી વાહ, પીએમ મોદીના એક શબ્દની ટીએમસી ખૂબ મજા લઈ રહી છે। કોંગ્રેસ અને ટીએમસીએ પણ વિડીયો શેર કરીને ટૂંણો મારી રહ્યા છે। હવે પીએમ મોદીએ કહેલા એ એક શબ્દને અને તેના અર્થને સમજી લો। પીએમ મોદીને ઇન્વેસ્ટિંગ એટલે કે રોકાણ એમ કહેવાનું હતું, પરંતુ પીએમ મોદી ભૂલથી ઇન્વેસ્ટિંગના બદલે ઇન્વેસ્ટિગેટિંગ ભૂલી ગયા, જેનો અર્થ થાય છે તપાસ। કોંગ્રેસ આને લઈને ખૂબ મજા માણી રહી છે। આઈ બિલીવ ધેટ ઇન્વેસ્ટિગેટિંગ ઇન અ ગર્લ ચાઇલ્ડ લિફ્ટ્સ અપ ધ એન્ટાયર ફેમિલી। Empowering women transform the nation। Mr. Speaker, India is an ancient nation with a youthful population। India is known for its traditions, but the younger generation is also making a hub of technology, be it creative reels on Insta or real-time payments। કોંગ્રેસ રાહુલ ગાંધી અને પીએમ મોદીનો એક સાથેનો વિડીયો ટ્વીટ કરી રહી છે। બંનેની સરખામણી કરતા ઉત્તરાખંડ કોંગ્રેસે લખ્યું, એવી રીતે અંગ્રેજી બોલો કે ચાર જણ કાન બંધ કરી નાખે। But I am delighted to see you, artificial intelligence, persuasion, our cuisine changes। We enjoy all of this। Global order is based on the respect for the principle of the UN Charter। And publicly, we must give shape to a new world order। I firmly believe the relationship is that I come here and I see people, thousands and thousands of people who believe in the idea of it, who believe in the democratic principles of our country, who believe in the constitution, who believe that we should be affectionate to each other, that we should love each other. And I must tell you, it gives me tremendous strength when I see you, when I see the way you behave, and I see the way you act. Because in each of your hearts, there is India. આપને જણાવી દઈએ કે પીએમ મોદીના પ્રવાસ પહેલા રાહુલ ગાંધી પણ અમેરિકાના પ્રવાસે ગયા હતા, જ્યાં તેમના નિવેદન પર ભાજપે પણ સવાલો ઉઠાવ્યા હતા। રાહુલ ગાંધીએ દેશમાં લોકશાહી પર સવાલો ઉઠાવ્યા હતા। પીએમ મોદીના અમેરિકાના પ્રવાસને કારણે ભારત અને અમેરિકા વચ્ચે કેટલીક ખાસ ડીલ થઈ છે, જેમાં 8 ડીલ ખૂબ જ ખાસ છે।
ગુજરાતમાં લાગશે સેમિકન્ડક્ટર પ્લાન્ટ. આનાથી ફાયદો એ થશે કે આ કરાર હેઠળ અમેરિકન સેમિકન્ડક્ટર કંપનીને 1.34 બિલિયન ડોલરના પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ એટલે કે PLIનો લાભ પણ મળશે. ભારતીય રેલવેએ પણ કરાર કર્યો. ભારતીય રેલવેએ યુનાઇટેડ સ્ટેટ્સ એજન્સી ફોર ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ ઇન્ડિયા સાથે MOU પર હસ્તાક્ષર કર્યા છે. સ્વચ્છ ઉર્જા અને ઉર્જા કાર્યક્ષમતાના ઉકેલો પર USAID ના ભારત સાથે વધુ સહયોગની કલ્પના કરવામાં આવી છે. એ જ સમયે મિશન નેટ ઝીરો કાર્બન ઉત્સર્જનના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ભારતીય રેલવેના કાર્બન ફૂટપ્રિન્ટ્સને ઘટાડવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. અર્મેટિસ અકોર્ડ કરાર થયો. સમાન વિચારધારાવાળા દેશો વચ્ચે નાગરિકોને અંતરિક્ષમાં મોકલવાનો અવકાશ મળે એ મુદ્દો છે. સંશોધનના મુદ્દા પર સમાન વિચાર ધરાવતા દેશોને સાથે લાવે છે. આ કરારનો ઉદ્દેશ્ય બંને દેશો વચ્ચે અંતરિક્ષ સહયોગને પ્રોત્સાહન આપવાનો રહેશે. આ સાથે ભારત એ દેશોમાં જોડાઈ જશે જે અંતરિક્ષ ક્ષેત્રે અમેરિકાના સહયોગી છે. ચોથો મુદ્દો છે ફાઇટર જેટ એન્જિન પ્લાન્ટ. GE એરોસ્પેસ કંપનીનો એન્જિન મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ભારતમાં સ્થાપવામાં આવશે. આ પછી ફાઇટર જેટના એન્જિન પણ ભારતમાં બનાવવાનું શરૂ થઈ જશે. પાંચમું, ઇન્ડસ એક્સની શરૂઆત. આ નેટવર્કમાં બંને દેશોની યુનિવર્સિટીઓ, સ્ટાર્ટઅપ્સ, ઉદ્યોગ અને થિંક ટેન્કનો સમાવેશ થશે. આ કરાર દ્વારા સંરક્ષણ ટેકનોલોજી સંબંધિત નવીનતાઓને સંયુક્ત રીતે જોવામાં આવશે. આ ક્રમમાં US ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ સ્પેસ ફોર્સે ભારતના સ્ટાર્ટઅપ્સ 114 AI અને 3D ટેક સાથે જોડાણ કર્યું છે. છઠ્ઠું છે આઈસેટની શરૂઆતની જાહેરાત. આ સાથે જ ક્રિટિકલ એન્ડ ઇમર્જિંગ ટેકનોલોજી પર પહેલ પણ શરૂ કરવામાં આવી છે. સાતમી પહેલ છે પ્રિડેપ્ટર ડ્રોન MQ-9 રિપર. MQ-9 રિપર ડ્રોન ભારતની રાષ્ટ્રીય સુરક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેની તૈનાતી હિન્દ મહાસાગર, ચીનની સરહદની સાથે અન્ય આંતરરાષ્ટ્રીય સરહદોની સુરક્ષા સુનિશ્ચિત કરશે. લગભગ 29,000 કરોડની આ ડીલથી ભારતને 30 કોમ્બેટ ડ્રોન મળશે. આઠમી ડીલ છે ભારતમાં 2 નવા અમેરિકી દૂતાવાસ. અમેરિકા બેંગ્લોર અને અમદાવાદમાં ભારતમાં 2 નવા કોન્સ્યુલેટ ખોલવા જઈ રહ્યું છે. આ સિવાય ભારતીયો વચ્ચેના સંબંધોને પ્રોત્સાહન આપવા માટે સિએટલમાં એક મિશનની સ્થાપના કરવામાં આવશે. બેઠક દરમિયાન બંને નેતાઓએ વિવિધ સમજૂતીઓ પર પોતાની સહમતિ રજૂ કરી હતી. આમ કુલ મળીને ભારતીયો માટે 8 મોટી ડીલ્સ અને સારા સમાચાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી USથી લાવ્યા છે. તો આ તો થઈ અમેરિકા અને ભારતની વચ્ચે જે 8 મહત્વની ડીલ થઈ તેના વિશેની, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ ઇંગ્લિશ ભાષણનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કોંગ્રેસ, TMC સહિતના અન્ય પાર્ટીઓના નેતા વિવિધ જાતની ટિપ્પણી કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઇંગ્લિશની ખૂબ મજા લઈ રહ્યા છે. ખેર, અમારા આ વિડીયોમાં અત્યારે બસ આટલું જ. આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. આ સાથે જ ગુજરાત અને દેશ દુનિયાના તમામ મહત્વપૂર્ણ સમાચારોથી માહિતગાર રહેવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે.